नमस्ते विद्यार्थी मित्रों, गुजराती स्टडी एंड एजुकेशन चैनल में तमारा दरेके दरेक मित्रों हार्दिक स्वागत है। आज अपने वीडियो में जोवाना छे कि धोरण 9 विषय सामाजिक विज्ञान ने पाठ नंबर 17 आप्यो छे, जेनुं नाम छे कुदरती वनस्पति। तो ए पाठना जे स्वाध्यायना प्रश्नों आप्या छे, तो स्वाध्यायना तमामे तमाम प्रश्नों आपणे आ वीडियो में संपूर्ण सॉल्यूशन जोवाना छे। तो वीडियो पूरेपूरो जोजो। वीडियो शुरुआत करता पहला विद्यार्थी मित्रों, हूँ तमने ए पण जणावी दऊं कि आपणे एक नव व्हाट्सअप ग्रुप शुरू कर्यु छे। तो व्हाट्सअप ग्रुप में धोरण 9 ना विद्यार्थीओने जोड़ावा माटे आपणे आ वीडियोना डिस्क्रिप्शन में एक लिंक आपेली छे, ए लिंक खोलो, एना पर टच करो अने व्हाट्सअप ग्रुप में जोड़ाई जाओ। तो शुरुआत करिए आपणे वीडियोनी। प्रश्न नंबर 1 छे, नीचेना प्रश्नना टूंकमां जवाब आपवानो छे। प्रश्न 1 छे कि ભારતમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ શા માટે જોવા મળે છે? તો જોઈએ એનો જવાબ શા માટે। તો ભારતની અંદર ભારતમાં પર્વતો, મેદાનો, રણપ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિ જોવા મળે છે। ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા આ પ્રમાણે સર્જાય છે, એટલે કે આ કારણોથી સર્જાય છે। ભૂપૃષ્ઠ, જમીન, તાપમાન, સૂર્યપ્રકાશ, વરસાદનું પ્રમાણ અને ભેજ, જેમ કે કોપની, કાળી, પહાડી, રણ પ્રકારની જમીન વગેરે। આમ જ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાગે છે। વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિનો ઝડપી વિકાસ થાય છે। આમ સૂર્યપ્રકાશના કારણે વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે। બીજો પ્રશ્ન જોઈએ, જંગલોનું પર્યાવરણીય મહત્વ શું છે? તો જોઈએ, જંગલો પૂર નિયંત્રણ કરે છે, જંગલો વરસાદ લાવવામાં ઉપયોગી બને છે, વાતાવરણને વિષમ બનતું અટકાવે છે, પ્રાણદાયી વાયુ ઓક્સિજન પૂરો પાડે છે, કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિયુક્ત વાયુનું શોષણ કરે છે, જંગલો ભૂમિગત જળને જાળવી રાખે છે, જંગલ જમીન ધોવાણ અટકાવે છે, જંગલો હવાને શુદ્ધ કરે છે, જંગલો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે। પ્રશ્ન આગળ જોઈએ આપણે, જંગલ વિનાશના કારણો કયા કયા છે? તો જોઈએ કયા કયા છે, તો જમીન મેળવવાની ભૂખ સૌથી વધુ જવાબદાર છે, જંગલોના વિનાશ માટે વસ્તી વધારો, ઉદ્યોગોને પ્રેરણાકથી વિસ્તારથી દૂર લઈ જવા એવી નીતિ, શહેરીકરણ, બહુહેતુક યોજનાઓ, સડકોનું નિર્ણાયક કાર્યો, ઇમારતી અને બળતણ લાકડું મેળવવા ઝૂમ, ખેતી, દાવાનળ આમ વગેરે કારણોથી જંગલનો વિનાશ થઈ રહ્યો છે। જોઈએ આગળ, જંગલ વિનાશની અસરો કઈ કઈ છે? તો જોઈએ, જંગલનો વિનાશ થવાથી પર્યાવરણને ઘણી વિપરીત અસર થઈ કઈ કઈ, તો જેમાં વરસાદનું પ્રમાણ ઘટવું, દુષ્કાળ પડવો, ગ્લોબલ વોર્મિંગ વધવું, ગ્રીન હાઉસ ઇફેક્ટ, રહેણીકરણ, વન્યજીવો નિરાશ્રિત થવા, જમીનનું ધોવાણ થવું, કેટલાક વન્યજીવો અને પ્રાણીઓ લુપ્ત થઈ જવા, આ બધી અસરો થાય છે। પ્રશ્ન 5મો જોઈએ, ઉષ્ણકટિબંધીય શું છે? 5મો પ્રશ્ન, ઉષ્ણકટિબંધીય જંગલોને નિત્યલીલા જંગલો કહે છે, તો શા માટે? તો આ જંગલોમાં પાનખર જેવી કોઈ ઋતુ હોતી નથી, આ જંગલો બારેમાસ લીલા રહેતા હોવાથી તેને નિત્યલીલા જંગલો કહેવામાં આવે છે। પ્રશ્ન 2 જોઈએ, નીચે આપેલા પ્રશ્નો જવાબ સવિસ્તર એટલે કે મુદ્દાસર જવાબ આપવાના છે। પહેલો પ્રશ્ન, ભારતના જંગલોના પ્રકાર જણાવવાના છે। તો જોઈએ, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, બીજું ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો, ત્રીજું ઉષ્ણકટિબંધીય કોટાળા જંગલો અને ચોથું સમશીતોષ્ણ કટિબંધીય જંગલો, 5મું વર્તીય જંગલો। આમ 5 પ્રકારના જંગલ જોવા મળે છે। તો જોઈએ પહેલો, એમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો। તો જોઈએ વિતરણ, તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો ગરમ અને ભેજવાળા પ્રદેશમાં જ્યાં સરેરાશ વરસાદ 200 સેન્ટીમીટર કરતાં વધુ અને વાર્ષિક સરેરાશ તાપમાન 22 સેલ્સિયસ કરતાં વધુ જોવા મળે છે તે પ્રદેશમાં આવેલા છે। વૃક્ષો, અહીં મેહોગની, અબનુસ, રબર, રોજુડ વગેરે વૃક્ષો જોવા મળે છે। વિશેષતા, તો અહીંના વૃક્ષો સામાન્ય રીતે 60 મીટર જેટલા ઊંચા હોય છે। જાડી, તો જોખરાના કારણે ભેજનું પ્રમાણ વધુ હોય છે અને આ જંગલો બારેમાસ લીલા રહેતા હોવાથી તેને નિત્ય લીલા જંગલો પણ કહેવામાં આવે છે। બીજું, ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલો, તો વિતરણ શું છે કે સામાન્ય રીતે આ જંગલોમાં જંગલો દેશમાં 70 થી 200 સેન્ટીમીટર સુધી વરસાદ ધરાવતા પ્રદેશમાં જોવા મળે છે। ક્યાં ક્યાં? તો છત્તીસગઢ પશ્ચિમ ઓડિશા પશ્ચિમ ઘાટના પૂર્વીય ઢોળાવમાં જંગલ જોવા મળે છે। વૃક્ષો ત્યાં કયા કયા થાય?
તો અહીં શાક, શીશમ, ખેર, ચંદન, વાંસ વગેરે વૃક્ષો જોવા મળે છે. વિશેષતા શું છે? તો પાનખર ઋતુમાં વૃક્ષો 6 થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પદડા ખેરવી નાખે છે અને આ જંગલો માસ પ્રમાણે પાન ખેરવતા હોવાથી એને મોસમી જંગલો પણ કહેવામાં આવે છે. ત્રીજું જોઈએ કે ઉષ્ણકટિબંધીય કોટાળા જંગલો, તો વિતરણ તો સામાન્ય રીતે 70 સેન્ટીમીટરથી ઓછા વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે છે, જ્યાં આગળ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ વગેરે વિસ્તારમાં જોવાલા મળે છે. વૃક્ષો અહીં શું થાય? તો બોરડી, બાવળ, ધોળ, ખીજલો વગેરે વૃક્ષો જોવા મળે છે. વિશેષતા શું છે એની? તો અહીંના વૃક્ષો અને છોડના મૂળ લાંબા, ઊંડા અને ચારે તરફ ફેલાયેલા હોય છે અને પણ નાના હોય છે, જેથી બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા ધીમી રહે છે. બરાબર છે, બરાબર. આ રીતે આપણે જોઈ શકીએ છીએ. હવે જોઈએ જંગલોની ઉપયોગિતા શું છે. તો જોઈએ જંગલો માનવજાતને અનેક રીતે ઉપયોગી છે. જંગલોમાંથી મળતું ઇમારતી લાકડું શાક, સાલ, ફર્નિચર બનાવવા માટે કામ લાગે છે. સુંદર વનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના વૃક્ષોના લાકડામાંથી હોડી બનાવવામાં આવે છે. હિમાલયના ઠંડી પ્રદેશમાં થતું દેવદાર, ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગ પેટીઓ બનાવવામાં આવે છે. બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. ચંદનમાંથી સુગંધિત તેલ, સૌંદર્ય વર્ધક બનાવટો બનાવવામાં આવે છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા જેવા ચીજવસ્તુ બનાવવામાં આવે છે. જંગલો લાખ, રાળ, ગુંદર, રબળ, મધ જેવી વન્ય પેદાશો પૂરી પાડે છે. અને આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પતરાળા, પડિયા, ખેરના લાકડામાંથી કાંથો, ટીમરોના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. અને આમ જંગલો માનવજાતને સામાજિક અને આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. આગળ પ્રશ્નમાંથી જો જંગલોના જતન માટેના ઉપાયો સ્પષ્ટ કરવાના છે, તો જોઈએ જવાબ. તો જંગલનું જતન અને સંવર્ધન કરવાના હેતુથી ભારત સરકાર 1952ની અંદર રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી અને 1980માં વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો. 1988માં નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી જંગલોના જતન માટે આ પ્રમાણેના ઉપાયો હાથ ધરવા જોઈએ. કયા કયા છે? તો વૃક્ષ છેદન અટકાવવું જોઈએ, ગેરકાયદેસર વૃક્ષ કાપતાને કડક સજા કરવી જોઈએ, જંગલો એ આપણું રાષ્ટ્રીય સંસાધન છે તેનું જતન કરવું જોઈએ, વન મહોત્સવ અને સામાજિક વનીકરણ કાર્યક્રમમાં લોકભાગીદારી વધારવી, પડતર જમીન, નદી, રેલવે, સડકોની બંને બાજુમાં વૃક્ષારોપણ અને સંવર્ધન કરવું જોઈએ, શિક્ષણ દ્વારા પર્યાવરણ જાગૃતિ લાવવી જોઈએ, જંગલમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો ત્વરિત શમન કરવું જોઈએ, અને ઊર્જા મેળવવા સૌર ઊર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા જેવા ઉર્જાના પુનઃપ્રાપ્તિનો શોધ કરવો જોઈએ. હવે જો પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નના માટે સાચો વિકલ્પ સંખ્યા જવાબ આપવાનો છે. તો પહેલો જોઈએ વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો 10મા નંબરનું છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ છે. બીજો પ્રશ્ન, નીચે આપેલું વિધાન કયું વિધાન અયોગ્ય છે? તો ડી, એટલે કે હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કોટાળી વનસ્પતિ થાય છે. ડી ઓપ્શન છે ખોટો છે. સાદા જોડકા જોડવા છે, બરાબર છે. તો જુઓ સાદા જોડકા કયા આવશે? તો શું આવશે જોઈએ, તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો એમાં શું આવશે? તો એમાં આવશે નંબર 4, એટલે કે મહોગની. ઉષ્ણકટિબંધીય કોટાળા જંગલ તો એમાં શું આવશે બીજામાં? તો એમાં બાવળથી બીજો નંબર, ત્રીજો નંબર આવશે. ભરતીય જંગલોમાં શું આવશે? તો એમાં આવશે ચેર, એટલે પહેલો નંબર આવશે. અને શંકુદાન જંગલો શું આવશે? તો એમાં આવશે બી, એટલે કે દેવદાર આવશે. આ રીતે તમે જોડી શકો છો. આગળ જોઈએ નંબર 4, ચીડના રસમાંથી શું બને છે? તો ટર્પેનાઇટ તેલ બને છે, એટલે કે બી ઓપ્શન જવાબ સાચો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ રીતે આ સ્વાધ્યાયના પ્રશ્નોનો જવાબનો વિડીયો છે સંપૂર્ણપણે સોલ્યુશન વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમે હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજી વાત, વિદ્યાર્થી મિત્રો, કે છેલ્લે નીચે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એના પર ક્લિક કરો, ખોલો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાય જાઓ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.